નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠક સ્કૂલ વતી હું ઉમેશ મકવાણા ધોરણ 10 માં આવનારા વિદ્યાર્થીઓનું આજ ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ લેક્ચરની અંદર આપણે ભૌતિક વિજ્ઞાનના પ્રથમ પ્રકરણ વિશે થોડીક માહિતી મેળવી ચૂક્યા છીએ. આ થોડીક માહિતીની અંદર પ્રકાશ વિશે આપણે થોડીક માહિતી મેળવી, જે તરંગ સ્વરૂપે રહેલો છે અને વિનિયાંત્રિક તરંગ છે તેની ઝડપ વિશે વાત કરી. ઉપરાંત આપણે પ્રકાશના પરાવર્તન વિશે પણ માહિતી મેળવી અને પ્રકાશના પરાવર્તનના પ્રકાર વિશે માહિતી જોઈ. હવે આપણે તે પ્રકાશના પરાવર્તનના નિયમો વિશે આજે થોડીક માહિતી મેળવવાની થશે. પ્રકાશના પરાવર્તનના નિયમો વિશે માહિતી મેળવતા પહેલા આપણે થોડીક વ્યાખ્યા વિશે માહિતી મેળવી લઈએ. જે વ્યાખ્યા હું તમને સમજાવવા જઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો, તો અગાઉ આપણે તમે લોકો ભણી ચૂક્યા છો આગલા ધોરણની અંદર આ માહિતી, છતાં આપણે આજે તેનું થોડું દ્રઢીકરણ કરી લઈએ. જેમ કે પ્રકાશના પરાવર્તન સમજવા માટે સૌપ્રથમ આપણે આપાત કોણ વિશે માહિતી મેળવીએ. આપાત કોણ વિશે માહિતી મેળવતા પહેલા થોડીક પ્રાથમિક માહિતી મેળવીએ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ એક સપાટી છે. સપાટી ઉપર પ્રકાશનું એક કિરણ સપાટી તરફ જઈ રહ્યું છે. જે પ્રકાશનું કિરણ સપાટી તરફ જઈ રહ્યું છે તે કિરણને આપણે આપાત કિરણ તરીકે ઓળખીશું. અને સપાટીના જે બિંદુ ઉપર એ પ્રકાશનું કિરણ આપાત થાય છે તે બિંદુને આપણે આપાત બિંદુ કહીશું. ઉપરાંત સપાટીને 90 અંશના ખૂણે એટલે કે લંબ સ્વરૂપે એક આપણે કાલ્પનિક રેખા માનીશું. એ રેખાને આપણે સપાટીના લંબ તરીકે ઓળખીશું. ઓકે, હવે જ્યારે પ્રકાશનું કિરણ છે એ કોઈ સપાટી ઉપર આપાત બિંદુ ઉપર આપાત થાય છે ત્યારે તે સપાટીના લંબ સાથે એક ખૂણો બનાવે છે. એ ખૂણાને આપાત કોણ કહેવામાં આવે છે, જેને આપણે થીટા i વડે દર્શાવીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પરાવર્તન કોણ વિશે માહિતી મેળવીએ. જ્યારે પ્રકાશનું કિરણ કોઈ સપાટી ઉપર આપાત થાય ત્યારે તે પાછું વળે છે. તો પાછા વળતા કિરણને આપણે પરાવર્તિત કિરણ તરીકે ઓળખીશું. અહીં જોઈએ છે કે પ્રકાશનું કિરણ આપાત થઈને પાછું વળે છે, તો પાછા વળતા કિરણને આપણે પરાવર્તિત કિરણ તરીકે ઓળખીએ છીએ. અને આ પરાવર્તિત કિરણ છે એ સપાટીના લંબ સાથે જે ખૂણો બનાવશે તે ખૂણાને આપણે પરાવર્તન કોણ થીટા r તરીકે ઓળખીશું. અહીં થીટા i છે તે આપાત કોણ છે અને થીટા r છે તે પરાવર્તન કોણ છે. વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યાઓ આપણને પરાવર્તનના નિયમો સમજવા માટે ઉપયોગમાં આવશે. હવે આપણે પ્રકાશના પરાવર્તનના નિયમો જોઈએ છીએ. તો પ્રકાશના પરાવર્તનના નિયમો પૈકી પ્રથમ નિયમ આપણે જોઈએ તો જ્યારે પ્રકાશનું કિરણ કોઈ સપાટી પર આપાત થાય છે ત્યારે આપાત કોણ અને પછી ત્યાંથી પરાવર્તન થાય છે ત્યારે જે પરાવર્તન કોણ આપણને જોવા મળે છે તે આપાત કોણ અને પરાવર્તન કોણના મૂલ્યો સમાન હોય છે. પ્રથમ નિયમ દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો કે પ્રકાશના પરાવર્તન દરમિયાન આપાત કોણ અને પરાવર્તન કોણના મૂલ્યો સમાન હોય છે, એટલે કે થીટા i થીટા r હોય છે. ત્યારબાદ બીજો નિયમ આવે છે વિદ્યાર્થી મિત્રો કે પ્રકાશના પરાવર્તન દરમિયાન આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુ પાસે સપાટીને દોરેલો લંબ આ તમામ એક જ સમતલમાં આવેલા હોય છે. ફરી વખત વિદ્યાર્થી મિત્રો કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલો લંબ ત્રણે ત્રણ એક જ સમતલમાં આવેલા હોય છે. તો આ પરાવર્તનના નિયમો થઈ ગયા, જે વિદ્યાર્થી મિત્રો તમે લોકો આગલા ધોરણમાં ભણી ગયા છો. અને આ પરાવર્તનના નિયમો છે એ નિયમિત અને અનિયમિત બંને સપાટીમાં લાગુ પાડી શકાય છે. ઉપરાંત સમતલ અરીસાઓ અને ગોલીય અરીસાઓમાં પણ આ પરાવર્તનના નિયમો લાગુ પાડી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકાશના પરાવર્તનના નિયમો જોઈ ગયા. ત્યારબાદ હવે આપણે ગોલીય અરીસા વડે થતા પ્રકાશના પરાવર્તન વિશે માહિતી મેળવવાની થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણની અંદર બે પ્રકારના ગોળીય અરીસા વિશે માહિતી મેળવવાની થશે. ગોળીય અરીસા પૈકી આપણે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો અને તેમના દ્વારા મળતા પ્રતિબિંબો ઉપરાંત તેમના ઉપયોગો વિશે આપણે આ પ્રકરણની અંદર માહિતી મેળવવાની થશે. તો અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો કેવી રીતે તૈયાર કરવામાં આવે છે તે સૌપ્રથમ આપણે સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણા ઘરમાં રસોડાની અંદર
આપણે ઘણી વખત જમવાની અંદર ચમચીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ ચમચીની અંદર જે ખાડાવાળો ભાગ વિદ્યાર્થી મિત્રો જોવા મળે છે એ અંતર્ગોળ અરીસાની જેમ વર્તે છે અને જે પાછળનો ભાગ ઉપસેલો ભાગ જોવા મળે છે તે બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે. આપણે વ્યવહારની અંદર પણ ઘણા બધા આવા અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. તો તે અરીસાઓ કેવી રીતે બનાવવામાં આવે છે એના વિશે આપણે અહીં માહિતી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે લોકો ફૂટબોલ તો રમ્યા હશો. તો ફૂટબોલના દડો ગોળ હોય છે તો તમે જાણો છો. તો તમે માની લો કે એવો કોઈ એક કાચનો ગોળાકાર દડો છે. ધારો કે કોઈ ફૂટબોલ જેવો કાચનો ગોળાકાર દડો છે. એ કાચના ગોળાકાર દડામાંથી ને એક નાનો ભાગ કાપી લેવામાં આવે. એટલે આપણે ક્રિકેટ રમીએ છીએ ટેનિસના દડાથી, ત્યારે દડો તૂટી જાય ત્યારે કેવો નાનો અડધો ભાગ થઈ જાય છે. એવો ભાગ નાનો તમને મળશે. એ ભાગ પૈકી તમે પેન્ટની મદદથી જો એ અડધા ભાગને, કાપેલા ભાગનો જો અંદરનો ભાગ ચળકતો કરી દો, એટલે કે અંદરની સપાટી ચળકતી કરી દો, તો એ અંતર્ગોળ અરીસા તરીકે વર્તે છે. અને જો બહારની સપાટી ચળકતી કરી દો તો તે બહિર્ગોળ અરીસાની જેમ વર્તે છે. તો અહીં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે આ એક કાચનો ગોળો છે. આ કાચના ગોળાને આપણે થોડોક ભાગ કાપી લઈએ છીએ તો આવી રીતના આપણને ભાગ જોવા મળશે. આ જે ભાગ છે તેને આપણે પેન્ટની મદદથી અંદરની સપાટી ચળકતી બનાવી દઈએ છીએ. તો અંદરની સપાટી ચળકતી થશે એટલે તે અંતર્ગોળ અરીસો થઈ જશે. અને જો પેન્ટની મદદથી આપણે બહારની સપાટી ચળકતી કરી દઈશું તો તે બહિર્ગોળ અરીસો થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ વક્ર અરીસો કહેવાશે. વક્ર અરીસો એટલા માટે કે આ અરીસાની સપાટી એકદમ સીધી એટલે કે સમતલ નથી, વળેલી છે. આથી આપણે તેને વક્ર અરીસાઓ કહીએ છીએ. આ વક્ર અરીસાઓના અમુક પદ આપણે જાણવા જરૂરી છે. જે પદ વિશે આપણે માહિતી મેળવીએ તો અહીં આપણે જોઈએ છે કે આ વક્ર અરીસો છે એ એક પોલા ગોળાકારમાંથી બનાવવામાં આવેલો છે. આ પોલા ગોળાકારનું કોઈ કેન્દ્ર હોય છે. તો એ કેન્દ્રને વિદ્યાર્થી મિત્રો આપણે વક્રતા કેન્દ્ર C વડે, કેપિટલ C વડે દર્શાવીશું, જેને સેન્ટર ઓફ કર્વેચર કહેવામાં આવે છે, જે અરીસાનું બહારનું બિંદુ છે. ઉપરાંત આ જે ગોળાકાર કવચ છે એની ત્રિજ્યા છે તેને આપણે વક્રતા ત્રિજ્યા કેપિટલ R વડે દર્શાવીશું, જેને રેડિયસ ઓફ કર્વેચર કહેવામાં આવે છે. અને અહીં તેનું વક્રતા કેન્દ્ર C દર્શાવવામાં આવ્યું છે, જે અરીસાની બહારનો ભાગ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ધ્રુવ એટલે કે પોલ વિશે જાણીશું. તો અરીસાની સપાટી આપેલી છે તેના મધ્ય બિંદુને અરીસાનું ધ્રુવ P કહેવામાં આવે છે, અરીસાની સપાટીના મધ્ય બિંદુ. ત્યારબાદ મુખ્ય અક્ષ વિશે જોઈએ તો અરીસાની સપાટી પર આવેલો ધ્રુવ અને વક્રતા કેન્દ્ર C માંથી પસાર થતી કાલ્પનિક રેખા છે તે કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ અહીં પ્રોજેક્ટરની અંદર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે દર્પણમુખ વિશે જોઈએ. તો અરીસાની સપાટીનો વ્યાસ, જેને આપણે Q અને Q' વડે દર્શાવીશું, તો તેને અરીસાનું દર્પણમુખ કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે મુખ્ય કેન્દ્ર વિશે જાણીએ. તો અરીસાની સપાટીમાં મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશના આપાત થતા કિરણો સપાટી પરથી પરાવર્તન પામીને મુખ્ય અક્ષના જે બિંદુએ ભેગા થશે, કેન્દ્રિત થશે, તે કિરણને, તે ભાગને આપણે મુખ્ય કેન્દ્ર કેપિટલ F વડે દર્શાવીશું. અને બહિર્ગોળ ભાગમાં જે બિંદુમાંથી વિકેન્દ્રિત થતા એટલે કે છૂટા પડતા હોય તેવું દેખાતું હોય તે ભાગને આપણે મુખ્ય કેન્દ્ર કેપિટલ F એટલે કે ફોકલ પોઈન્ટ તરીકે ઓળખીશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે કેન્દ્ર લંબાઈ વિશે માહિતી મેળવીએ. અહીં આપણે જોઈ શકીએ છીએ કે ધ્રુવ P અને મુખ્ય કેન્દ્ર F વચ્ચેનું અંતર જોવા મળે છે. તો તે અંતરને આપણે કેન્દ્ર લંબાઈ સ્મોલ f વડે એટલે કે ફોકલ લેન્થ વડે દર્શાવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે અરીસાઓ કેવી રીતે બને છે એ પૈકી અરીસાના અમુક ભાગો વિશે જોઈ ગયા. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આ માહિતીની મદદથી આવનારા લેક્ચરની અંદર અરીસાઓ દ્વારા મળતા પ્રતિબિંબો અને તેના ઉપયોગો વિશે માહિતી મેળવીશું. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.